તો આજના લેક્ચરમાં આપણે ફોરિયર સિરીઝનો એક્ઝામ્પલ કઈ રીતે ગણવો એ જોઈશું. ફોરિયર સિરીઝનો મેથેમેટિકલ કન્સેપ્ટ જોવાને બદલે આપણે સીધું એક્ઝામ્પલ પર ફોકસ કરશું. તો એક્ઝામ્પલ આ રીતે આપી શકે: obtain Fourier series for fx equal to x minus 1 less than x less than 1. અહીંયા fx ને બદલે ઇક્વલ ટુ x ના બદલે બીજું કંઈ પણ ફંક્શન આપેલું હોય, રેન્જ પણ બીજી કંઈ આપેલી હોઈ શકે. તો આ એક્ઝામ્પલ કઈ રીતે ગણવું? તો આના અંદર પહેલું સ્ટેપ છે આઈડેન્ટિફાય a, b, l and fx. ઓકે, તો અહીંયા a મતલબ નીચેની રેન્જ -1, b મતલબ રેન્જનો ઉપરનો ફિગર 1, fx બરાબર x આપેલું જ છે, અને l ની ફોર્મ્યુલા છે b - a/2, એટલે કે 1 - -1/2 એટલે કે 1. ઓકે, તો a, b, l અને fx એ નક્કી થઈ જાય એ પછી ઓઇલર ફોરિયર ફોર્મ્યુલાનો યુઝ કરવાનો. ઓકે, ઓઇલર ફોરિયર ફોર્મ્યુલા છે fx is equal to a0/2 summation 1 to infinity an cos n pi x by l plus bn sin n pi x by l. આ ફોર્મ્યુલા તમારે યાદ રાખવાની છે. આખા ચેપ્ટરમાં આ ફોર્મ્યુલા કામ લાગશે. હવે આ ફોર્મ્યુલા ab fx અને l મેળવ્યા પછી આ ફોર્મ્યુલા લખવાની fx વાળી. હવે આમાં તમારે 3 વસ્તુ મેળવવાની થશે: a0, an અને bn. તો a0, an અને bn મેળવવાની ફોર્મ્યુલા આ રીતે છે: a0, an અને bn. આ ફોર્મ્યુલાનો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. આ ફોર્મ્યુલાના આધારે આખો એક્ઝામ્પલ ગણી શકાશે. a0 ની ફોર્મ્યુલા છે 1/l a to b fx dx. an ની ફોર્મ્યુલા છે 1/l a to b fx cos n pi x by l dx. bn ની ફોર્મ્યુલા છે 1/l a to b fx sin n pi x by l dx. ઓકે, તો એ અહીંયા જુઓ, a0 સાથે કંઈ નથી, તો a0 માં fx એમનો, an માં સાથે cos n pi x by l છે, તો an માં fx સાથે cos n pi x by l. એ રીતે bn સાથે અહીંયા sin n pi x by l છે, તો bn ની ફોર્મ્યુલામાં પણ fx સાથે sin n pi x by l. આગળ 1/l અને ઇન્ટિગ્રલ a to b. ઓકે, તો આ ફોર્મ્યુલાની મદદથી a0, an અને bn ગણવા પડે. હવે આ ફોર્મ્યુલાની અંદર a, b અને l અને fx આ જોઈએ, તો a, b, fx અને l આપણે અગાઉ ઓલરેડી મેળવી લીધેલા છે, તો એ મૂકી દેવાના. l1 છે અને આ -1 to 1 છે, તો 1/1 -1 to 1 fx બરાબર x છે. બરાબર, તો અહીંયા મૂકી દેવાના. અહીંયા l બરાબર 1 મૂકો એટલે cos n pi x, l બરાબર 1 મૂકો એટલે sin n pi x થઈ જાય. ઓકે, આ ફોર્મ્યુલામાં આ બધું મૂક્યા પછી આપણે કેલ્ક્યુલેટ કરવા પડે a0, an અને bn. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે અને એમાં તમારે ઇન્ટિગ્રેશન આવડતું હોય તો જ તમે ગણી શકશો. બરાબર, આ કઈ રીતે ગણવું એ કેલ્ક્યુલેશન આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. આ કેલ્ક્યુલેશન જ મેઇન સ્ટેપ છે, અને એક વખત આ ગણી નાખશું પછી આ a0, an અને bn ની વેલ્યુ એ આ સિરીઝમાં મૂકી દઈશું, તો તમારો ફાઇનલ જવાબ આવી જશે. Okay, so here we end this video lecture.